સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નવી રીતે છાલવાળા બટેટાનું મસાલેદાર શાક બનાવીશું. એનો એકદમ સ્પેશિયલ એવો મસાલો બનાવીશું જે તમે એકવાર બનાવી 15થી 20 દિવસ સુધી સાચવી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 3 બટેટા લગભગ 500 ગ્રામથી થોડા ઉપર છે. બટેટા મોટા મેં લીધા છે અને એકદમ સારી રીતે ધોઈ અને મેં એને થોડી વાર માટે પાણીમાં બોળ્યા હતા અને પાછા મેં એને થોડા ઘસીને ધોઈ લીધા છે એટલે આપણે આ છાલ પણ વાપરી શકીશું. તો આ રીતે બટેટાનો વચ્ચેથી 2 ભાગ કરી અને આ રીતે એની ચિપ્સ કટ કરી લઈશું. તો બહુ જાડી પણ નહીં, બહુ પાતળી પણ નહીં, એવી મીડિયમ એવી કટ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં બધા બટેટાને કટ કરી લઈશ. હવે કટ થઈ ગયા છે, આપણે શાક વઘારીશું. એના માટે એક પેન લેશું, એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. જીરાનો કલર બદલાય એટલે 2 લીલા મરચાંના ટુકડા, 15થી 20 મીઠા લીમડાના પાન ઉમેરી હલકું સતરાવા દઈશું. જેવું સતરાઈ જાય એટલે આપણે બટેટાની ચિપ્સ જે કરીને રાખી છે એ ઉમેરી દઈશું. સાથે આપણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને મિક્સ કરી અને બટેટાને આપણે એકદમ સારી રીતે સાતળી લેવાના છે. તો લગભગ 5થી 7 મિનિટ જેવું તમારે એને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ઢાંકીને સાતળવાનું છે એટલે બટેટા છે એ સોફ્ટ થઈ જશે. તો આ રીતે એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું છે. આપણે એને ઢાંકી અને થવા દઈશું. તો બટેટા થાય ત્યાં સુધીમાં સાઈડમાં આપણે એનો મસાલો બનાવી લઈશું. એના માટે એક નોનસ્ટિક પેન લેશું અને એમાં 2 ટેબલ સ્પૂન આખા ધાણા, તો મેં મુઠ્ઠીથી મેઝર કરી અને 2 મુઠ્ઠી જેટલા ઉમેરી દીધા છે. સાથે એમાં 2થી 3 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને એમાં 2થી 3 સૂકા લાલ મરચાં. તો તીખું ન થઈ જાય એટલા માટે હું અહીંયા કાશ્મીરી લાલ મરચાં વાપરી રહી છું. તમારે જો તીખું બનાવવું હોય તો નોર્મલ મરચાં પણ લઈ શકો છો. 1 મુઠ્ઠી જેટલા શિંગદાણા અને 1 ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરીશું. મિક્સ કરીશું અને હલકું આ રીતે આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો લગભગ હવે 4 મિનિટ જેવું થયું છે. એને મેં મીડિયમ ફ્લેમ કરી છે અને આ રીતે શીંગના દાણા પણ ક્રિસ્પી થઈ ગયા. તો ગેસની આંચ હવે બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. તો એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે શાક એકવાર ચેક કરી લઈશું. તો લગભગ શાકને પણ થતાં હવે 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે. હજી આપણે એને 3 મિનિટ જેવું થવા દઈશું. તો હું એને ઢાંકી અને થવા દઈશ. મસાલાઓ પણ ઠંડા થઈ ગયા છે. મિક્સર જારમાં બધા મસાલા ઉમેરી દઈશું અને મિક્સર જારમાં અધકચરા જેવા એને વાટી લઈશું. તો આ રીતે પાવડર તૈયાર છે. અને લાસ્ટમાં 2 ટેબલ સ્પૂન ક્રિસ્પી તલ, તો થોડા મેં શેકી લીધા છે અને એ પણ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને આપણો આ મસાલો તૈયાર છે. કોઈ પણ શાકમાં તમે લાસ્ટમાં ઉમેરશો તો શાકનો સ્વાદ બદલાઈ જશે. તો બોટલમાં ભરી તમે એને સ્ટોર કરી શકો છો. બટેટાને હવે થતાં લગભગ 7 મિનિટ જેવું થઈ ગયું છે. આ રીતે એક બટેટાને તમારે પ્રેસ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો હવે સોફ્ટ થઈ ગયા. 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને મિક્સ કરીશું. તો હળદર પહેલાં પણ ઉમેરી શકો છો. અને સાથે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તો લીલા મરચાં પણ આપણે ઉમેર્યા છે, સૂકું મરચું પણ ઉમેર્યું છે, તો તમારે ધ્યાન રાખીને ઉમેરવાના. 1 ટીસ્પૂન આમચૂર પાવડર અને અડધી ટીસ્પૂન મરીનો પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. તો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે. તો એકદમ સારી રીતે મિક્સ કરી અને ઢાંકી પાછું આપણે એને 2 મિનિટ જેવું થવા દઈશું. તો મસાલાનો કલર છે એકદમ સારી રીતે ચિપ્સમાં આવી જશે. તો હવે લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો શાકનો કલર એકદમ પરફેક્ટ એવો આવી ગયો છે. અને હવે જે મસાલો આપણે તૈયાર કર્યો છે એ 3થી 4 ટેબલ સ્પૂન, તો પહેલાં થોડો ઉમેરી દેવાનો અને મિક્સ કરી દેવાનો. પછી જો બીજા બટેટા સ્લાઇસ પર ન આવ્યો હોય તો પાછો તમારે થોડો છાંટી અને મિક્સ કરી દેવાનો. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો મસાલો થઈ ગયો છે. લાસ્ટમાં ઝીણા કાપેલા લીલા ધાણા મિક્સ કરી દઈશું અને 1થી 2 મિનિટ જેવું આપણે એને ખુલ્લું જ આ રીતે સાતળીશું. તો હવે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું
આપણું આ બટેટાની ચિપ્સનું મસાલેદાર શાક તૈયાર છે. ગરમ ગરમ શાકને કોઈ પણ રોટલી, પરાઠા, પૂરી કે દાળ ભાત સાથે સાઈડમાં સર્વ કરશો તો પણ બહુ ટેસ્ટી એવું લાગશે. બાળકોને લંચ બોક્સમાં રોટલી સાથે પણ આપી શકો છો. તો બટેટાનું શાક તો તમે બહુ જ બનાવતા હશો, પણ આ રીતે બટેટાની ચિપ્સનું શાક, એ પણ છાલવાળા બટેટાનું ક્યારેય નહીં બનાવ્યું હોય. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.